नमस्कार खेडूत मित्रों, जय द्वारकाधीश, पशुपालक मित्रों ने जय ठाकर। मित्रों, तो हररोजनी जेम आज पण आपणे विडियोनी अंदर आवी गया छीए अने आज विडियो बनाववामां थोड़ुक लेट थई गयो छे। अमारो जे टाइमिंग ऑफ टाइम टेबल होय एना ते थोड़ुक लेट थई गयो छे, एटले विडियो बहु लांबो नथी बनाववानो अने आज पशुपालन विशे बनाववानो नथी। केम के काले विडियोमां आपणे जे वात करी हती, आजे एक एवी वस्तु बतावा जई रह्यो छुं तमने के तमारी खेतीनी अंदर તમે હવે કામ કરીને થાકી ગયા હો તો નવી નકોર એક ખેતી છે જેને ફ્રૂટ આપણે કહીએ છીએ, એ ફ્રૂટનું નામ છે ઓનલી ફોર સીતાફળ। તો મિત્રો, આની ખેતી આ લગભગ વર્ષમાં બે વખત આવે અને 70-80 રૂપિયાના કિલાનો ભાવ હોય, આપણે ટૂંકમાં જ પતાવી દઈએ। આની ખેતી આપણે અત્યારે પડે કે આપણે હામભે હામું હેતો હે ને, ત્યાંના 3-4 ઝાડવા છે અને 3-4 ઝાડવા છે એમાં અમે કાયમ ખાતા હોય, જેમ ને એમ જેવું સીતાફળનો વિડીયો બનાવું। જો કેવડા કેવડા સીતાફળ છે ને એ તમે જોવો, અમારા બે હાથની અંદર 3 સીતાફળ માન હમણા, આનાથી પણ વડા સીતાફળ હોય। તો મિત્રો, આની ખેતી કરવી હોય તો હાવ ઓર્ગેનિક, ના જોઈ દવા, ના જોઈ ખાતર, એટલે ખાતર એટલે ઓર્ગેનિક ખાતર હાલે, અથવા તો આપણું દેશી સાણિયું ખાતર હાલે। રાસાયણિક ખાતરનું નામો નિશાન ના જોઈએ, રાસાયણિક દવા ના જોઈએ અને ઓર્ગેનિક દવા ના જોઈએ, કારણ કે આ પોતે જ સીતાફળી વસ્તુ એવી છે કે એની અંદર કંઈ પણ આવવાનું જ નથી, એની અંદર કોઈ પણ પ્રકારની જીવાત ના આવે। મિલીબગ આવે પણ મિલીબગાનું કંઈ સીતાફળીને ઉખેડી લે નહીં, એટલા માટે તમારે આખા ખેતરમાં ના હોવું તો કંઈ નહીં, તમને કામ કરવાની અને તમને હિંમત હોય તો ખેતરને ફરતે હેઠે લગાવી દો 10x10 ને છેટે ફરતી હે ને, એક હાયર કરેલી હે ને, તોય તમારે પેટ્રોલના અને ગાડીના પેટ્રોલના અને મોબાઈલના બેલેન્સના થઈ જાય, કારણ કે હેઠા તો અમે આપણે પડ્યા જ હોય અને અમે આપણા કાઠિયાવાડની માલિકો એટલે કે સૌરાષ્ટ્રની માલિકો એટલા એટલે હેઠા પકતા પડ્યા હોય। તો હેઠાનો ઉપયોગ લ્યો અને આ સીતાફળી વાવી અને પૈસા કમાવને કંઈક અમલવારી કરો કે ભાઈ આ હેઠા પડ્યા હે, એની ફરતી ટપક પાથરી દેવાય એવું હોય તો નાની એવી મોટર ચાલુ કરીને એમાં મૂકી દેવાય। તો આજે નાનકડો ટુકડો વિડીયો મૂકી અને તમને સમજાવીશ, તો પછી બીજા બધા વિડીયો બનાવીને આજે આ ઘણી ઉતારીને આવ્યો ત્યાંનો મેળ આવી ગયો, આનો વિડીયો મૂકી દઈએ આપણે। તો ચાલો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ અને તો મિત્રો, કાલે પાછા નવા વિડીયો સાથે તૈયાર રહેજો। ધવલ કાલે પ્રવાસમાં જાય છે, ભાઈડો એકલો વિડીયો બનાવવાનો છે, તો હાલો મળ્યા પાછા નવા વિડીયોમાં આવજો। જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર